અમદાવાદ શહેરમાં 145મી રથયાત્રાના પર્વની ઉજવણી થવા જઈ રહી છે ત્યારે હિન્દુ હોય કે મુસ્લિમ સર્વ ધર્મના લોકો રથયાત્રા માટે ભક્તિમય વાતાવરણમાં આ પર્વને હલ્લા ઉલ્લાસથી માનવામાં મગ્ન બન્યા હતા ત્યારે ઠેર ઠેર કોમી એકતાનો અનેરો દર્શન થતા જોવા મળી રહ્યા હતા ત્યારે ભગવાન જગન્નાથની 145મી રથયાત્રા નિમિત્તે અમદાવાદના જુહુપુરાના આર્ટ માસ્ટર ઇન્ડિયા સલીમ શેખ દ્વારા પેન્સિલના 3 રથ બનાવીને જગન્નાથ મંદિર ખાતે મહંતશ્રીને ભેટ આપવામાં આવી હતી અને કોમી એકતાનો સંદેશ પાઠવ્યો હતો તો મંદિરના મહંત દિલીપભાઈ મહારાજે પણ આશીર્વાદ આપી આર્ટિસ્ટ સલીમ શેખને વધાવી લીધા હતા. મારું નામ શેખ મોહમ્મદ સલીમ છે અને હું આર્ટિસ્ટ છું. જે રથયાત્રામાં રથ આપવાની આપને ક્યાંથી પ્રેરણા મળી? મને પ્રેરણા એમ મળી કે હમણાં જે માહોલ છે આપણા દેશમાં એના હિસાબે હું આ સદભાવનાની હિસાબે હું આ રથ મેં બનાવ્યું અને બધા ધર્મ મળીને આપણા દેશને ચલાવે એમાં મને હું માનું છું અને બધા દેશની એક એક વ્યક્તિ હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ફારસી જેટલા બી આપણા દેશમાં ધર્મ છે એ બધા હું એમ ચાહું છું કે બધા એકબીજાના ધર્મને સન્માન કરે અને એમનું માન કરે તો જ આપણું દેશ મહાન બનશે. રથ એટલે આપણે શેનાથી બનાવ્યો છે અને તેને બનાવવામાં કેટલા દિવસ લાગ્યા છે? આ રથ બનાવવામાં મને 15 દિવસ લાગ્યા છે અને આ પેન્સિલથી બનાવ્યું છે જે હમણાં સુધી કોઈએ નથી બનાવ્યું તો મેં નવું વિચાર્યું કે કોઈ નવીનતા લાવી છે. આપણે ભગવાન જગન્નાથ મંદિરમાં જે મહારાજજીને ભેટ કરવું છે તો હું મારી આર્ટમાં એક એવી વસ્તુ કે જે કંઈ કોઈએ બનાવી ના હોય એવી વસ્તુ મેં બનાવી અને એનાથી મેં રથ બનાવ્યું અને મહારાજજીને ભેટ કરી છે. આના પહેલાં પણ આપે જગન્નાથ મંદિરમાં કંઈ ભેટ કર્યું હોય એવું કંઈ રથયાત્રા નિમિત્તે? હા, હું આ 2 વર્ષથી મને દિલની ખ્વાહિશ હતી કે હું પણ ભગવાન જગન્નાથ મંદિરમાં હું મારી કલાથી કોઈ વસ્તુ બનાવીને મહારાજજીને આપું તો નેક્સ્ટ એના પહેલાં જે લોકડાઉન વચમાં આવી ગયું એના પહેલાં મેં આપણે માચિસની દીવાસળીથી રથ બનાવ્યું હતું અને મહારાજજીને ગિફ્ટ કર્યું હતું ભેટ આપ્યું. હાલ જે દેશના માહોલ ચાલી રહ્યા છે તેના વિશે આપ શું કહેવા માગશો? બહુ દુઃખ થાય છે, આવું માહોલ ના હોવું જોઈએ અને આપણે આ હાથ લઈ લઈએ. હાથ એવું છે કે આ બધા ધર્મો છે પણ આ અલગ અલગ થઈ જાય તો આમાં કોઈ તાકાત નથી રહેતી, પણ હા આને વાળી લઈએ તો આ મજબૂત થઈ જાય ને એમાં જ આપણા દેશની તરક્કી છે. એમાં છે પાકિસ્તાન ને ચીન જેવા દેશ આપણી તરફ આપણને લડાવવાની કોશિશ કરી રહ્યા છે બહાર બેઠા બેઠા, પણ એમાં કામયાબ નહીં થાય. આપણે બધા જેટલા બી ધર્મવાળા છે બધા મળીને આપણા દેશમાં મજબૂત એને દેશને મજબૂત કરવું પડશે આપણે અને આ દેશને વધારવું પડશે. મંદિર ખાતે હિન્દુ મુસ્લિમ એકતાનું સૌંદર્ય જળ હળી રહ્યું હતું અને સલીમ શેખ દ્વારા પણ જ્યારે અલગ અલગ આંગળીઓ એક સાથે રહી મુઠ્ઠી બને તો તાકાત બને તેમજ હિન્દુ મુસ્લિમો સાથે રહીને દેશની તાકાત બનવું જોઈએ એવું જણાવ્યું હતું. સંજીવ રાજપૂત સાથે હનીફ શેખ, સમય મીડિયા ન્યૂઝ, અમદાવાદ.